નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમીની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 13મી સપ્ટેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો તમને આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન વિશે જણાવી દઉં. એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે આપણી પીડીએફ, ઈબુક, વર્તમાન પત્રિકા બધું જ ડાઉનલોડ કરી શકો છો. એન્ડ્રોઇડ એપ્લિકેશનની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અથવા પ્લે સ્ટોરમાં ડાયરેક્ટ સર્ચ કરશો હાર્દિક સર એકેડમી તો આ પ્રકારે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાં મળી જશે. બાકી શરૂઆત કરું એ પહેલા બે ક્વેશ્ચન તમારા માટે હોય છે લાસ્ટ વિડીયોમાંથી. તો આજના બે ક્વેશ્ચન એવા છે કે હાલમાં જ G20ના નવા સભ્ય દેશ તરીકે કયા સંઘ છે એને જોડવામાં આવ્યું છે, અને બીજો ક્વેશ્ચન એવો છે કે બાયોફ્યુઅલ એલાયન્સ, ગ્લોબલ બાયોફ્યુઅલ એલાયન્સ એનું લોન્ચિંગ કોણે કર્યું છે, કઈ સમિટમાં આનું લોન્ચિંગ થયું છે એ પણ યાદ આવતું હોય તો એ પણ લખજો. તો 2 થી 3 ક્વેશ્ચન આજના વિડીયોમાં તમારા માટે. અને એક નવું ફીચર આપણે શરૂ કર્યું છે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં. વર્તમાન પત્રિકા છે, ઓકે, હાલ પૂરતી મેં દરેક યુઝર માટે ફ્રી રાખી છે. આ સપ્ટેમ્બર મહિનો છે, સપ્ટેમ્બર મહિનાથી આપણા વર્તમાન પત્રિકા છે આપણે શરૂ કરી છે. તો 11મી સપ્ટેમ્બરે આપણે સૌથી પહેલી વર્તમાન પત્રિકા છે એ લોન્ચ કરી છે. અને તમે એપ્લિકેશન ખોલશો એટલે હોમ પેજ ઉપર ડાયરેક્ટલી તમને એક વર્તમાન પત્રિકાની ઇમેજ દેખાશે. તે વર્તમાન પત્રિકાની ઇમેજ ઉપર તમે ક્લિક કરશો એટલે તમને જે તે તારીખની વર્તમાન પત્રિકા ડાઉનલોડ કરી શકશો. આ વર્તમાન પત્રિકા ફ્રીમાં જે યુઝર લે છે અત્યારે, તો એને લગભગ 2 થી 3 દિવસ સુધી જે તે દિવસની વર્તમાન પત્રિકા છે બરાબર એ ફ્રીમાં ડાઉનલોડ કરવાનો ઓપ્શન મળશે. પછી ઓટોમેટિકલી એ હોમ પેજ ઉપરથી ડિસઅપિયર થઈ જશે, ત્યાં નવી વર્તમાન પત્રિકાઓ એડ થતી જશે. ક્લિયર? તો અત્યારે 11, 12 અને 13 સપ્ટેમ્બરની જે વર્તમાન પત્રિકા છે એ લગભગ આજે 9 સુધીમાં અપલોડ થઈ જશે. થોડુંક ડિઝાઇનિંગના કારણે છે, થોડુંક વાર લાગે છે, પરંતુ આવનારા દિવસોની અંદર છે કે આ આપણે ડેઈલી સમયસર આપણે વર્તમાન પત્રિકા તમારા માટે લાવી શકીએ મોર્નિંગમાં જ, એવું આપણે ગોઠવશું. અત્યાર માટે આપણે 11 અને 12 સપ્ટેમ્બરની વર્તમાન પત્રિકા તમારા માટે અવેલેબલ છે. 12મી સપ્ટેમ્બરમાં તમે કીધું એ મુજબ છે MCQ પણ એડ કર્યા છે. તો કેવું લાગે છે વર્તમાન પત્રિકાનો યુઝર ઇન્ટરફેસ? આ એકચ્યુઅલમાં તમે ફોનથી રીડ કરવાનો પ્રયત્ન કરશો તો થોડાક ફોન્ટ નાના લાગશે. કારણ એનું એ છે કે આ વર્તમાન પત્રિકા છે, તમે એની પ્રિન્ટ આઉટ કાઢી શકો બરાબર, એટલા માટે થઈને આના ફોન્ટ નાના રાખવામાં આવ્યા છે અને ઓછા પેજમાં ઓછા ખર્ચે તમે પ્રિન્ટ આઉટ આની કઢાવી શકશો. નોર્મલી બાકી આપણી ઈ મેગેઝિન, ઈ બુક છે એ તમે ફોનથી રીડ કરી શકો એવા ફોન્ટમાં આપણે ડિઝાઇન કરીએ છીએ કે જેથી તમારે એની પ્રિન્ટ આઉટ ના કાઢવી પડે. ઓકે, તો આપણી જે લેક્ચરની પીપીટી હોય છે, પછી આપણી ઈ બુક છે, ઈ મેગેઝિન છે, તો એની પીડીએફ છે, ઓકે, એની પ્રિન્ટ આઉટ કાઢવાની તમારે કોઈ જરૂરિયાત રહેતી નથી અને એ આપણે ઓપ્શન પણ નથી આપતા. પણ આની અંદર આપણે પ્રિન્ટ આઉટનો ઓપ્શન આપીએ છીએ, ઇન્ટરનલ સ્ટોરેજમાં ડાઉનલોડ કરવાનો પણ ઓપ્શન આપીએ છીએ, જેથી તમે છે પ્રિન્ટ આઉટ કાઢવાની ઈચ્છા થાય તો તમે કાઢી શકો છો. તો આનો મુખ્ય હેતુ છે પ્રિન્ટ કાઢીને વાંચવા માટે છે. જે લોકોને ડેઈલી કરંટ અફેર છે એની પ્રિન્ટ આઉટ કાઢવી છે તો એ લોકો આની પ્રિન્ટ આઉટ કઢાવી શકે છે. ક્લિયર? શરૂ કરીએ આજનો વિડીયો 13મી સપ્ટેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન છે, હાલમાં જ યુએસ ન્યૂઝ એન્ડ વર્લ્ડ રિપોર્ટ એને એન્યુઅલ રિપોર્ટ એક જાહેર કર્યો છે. તો આ રિપોર્ટ કેનો છે તો કે બેસ્ટ કન્ટ્રી રેન્કિંગનો રિપોર્ટ છે. આ બેસ્ટ કન્ટ્રી રેન્કિંગમાં ટોચના સ્થાન ઉપર કોણ છે? બેસ્ટ કન્ટ્રી રેન્કિંગનો રિપોર્ટ જાહેર કર્યો છે યુએસ ન્યૂઝ એન્ડ વર્લ્ડ રિપોર્ટ એન્યુઅલ. એમના દ્વારા આ એક રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો છે. એમાં સ્વિટ્ઝરલેન્ડ ટોચના સ્થાને છે, તો ઓપ્શન સી આપણો આન્સર થશે. તો આમના દ્વારા છે હાલમાં જ બેસ્ટ કન્ટ્રી રેન્કિંગ 2023ની રેન્કિંગ જાહેર થઈ છે. આ રેન્કિંગની અત્યારે આ બીજી આવૃત્તિ છે, તો સેકન્ડ એડિશન છે આ રેન્કિંગનું. આની પહેલા ગત વર્ષે 2022માં એક રેન્કિંગ જાહેર થઈ હતી અને એ રેન્કિંગમાં ભારત છે 31મા સ્થાન ઉપર હતું ગયા વર્ષે. આ વર્ષે ભારત છે 30મા સ્થાન ઉપર આવી ગયું છે. તો આ પણ અગત્યનો પોઈન્ટ છે, ભારતે આમાં એક સ્થાનનો જમ્પ લાવ્યો છે. બાકી રેન્કિંગની અંદર કુલ 87 દેશો હતા અને આ 87 દેશોમાં ટોચનું સ્થાન પ્રાપ્ત કર્યું સ્વિટ્ઝરલેન્ડ, બીજા ક્રમે કેનેડા, ત્રીજા ક્રમે છે સ્વીડન. અહીંયા ટોપ 10 કન્ટ્રી પણ લખેલા છે અને બોટમ 10 કન્ટ્રી પણ લખેલા છે. સૌથી છેલ્લો ક્રમ અહીંયા તમે જોવા જાઓ તો ઈરાનનો છે. તો ઈરાન છે એ 87મા ક્રમ ઉપર સૌથી લાસ્ટમાં રહ્યું હતું.
બસ આમાં બહુ ડીપમાં જવાની જરૂરિયાત નથી. ગયા વખતે જર્મની છે એ બીજા ક્રમ ઉપર હતું, આ વખતે 7મા ક્રમ ઉપર ખસી ગયું છે. બરાબર, તો એ બધી વાતો રિપોર્ટની અંદર કરેલી છે. બાકી આમાં ખાલી હાલની વસ્તુ યાદ રાખવાની થાય. અત્યારે સ્વિટ્ઝરલેન્ડ પહેલા ક્રમે, અંતિમ ક્રમે ઈરાન, ભારતનો ક્રમ છે એ 30મો છે. બસ આટલી વસ્તુ યાદ રાખશો ચાલશે. રિપોર્ટની બીજી આવૃત્તિ જાહેર કર્યું યુએસ ન્યૂઝ એન્ડ વર્લ્ડ રિપોર્ટ. વર્લ્ડ સ્પાઇસ કોંગ્રેસ એની કેટલામી આવૃત્તિનું આયોજન થયું? આ થઈ ક્યાં? તો કે મુંબઈમાં થઈ. ઓકે, તો મુંબઈમાં આનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આની કેટલામી આવૃત્તિ હતી? તો કે 14મી આવૃત્તિ હતી. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. તો વર્લ્ડ સ્પાઇસ કોંગ્રેસ છે એનું આયોજન મહારાષ્ટ્રના મુંબઈમાં થયું. 14મી આવૃત્તિ હતી. થીમ આની હતી વિઝન 2030 સ્પાઇસીસ. આ સ્પાઇસીસ અહીંયા લખ્યું છે ને, આ સ્પાઇસીસ નું પૂરું નામ પણ છે. સ્પાઇસીસમાં એસ છે એ સસ્ટેનેબિલિટી માટે છે, પી છે એ પ્રોડક્ટિવિટી માટે છે, આઈ છે ઇનોવેશન માટે છે, સી છે એ કોલેબોરેશન માટે છે, ઈ એક્સિલન્સ માટે છે અને એસ છે એ સિક્યુરિટી માટે છે. બાકી સૌથી પહેલી વર્લ્ડ સ્પાઇસ કોંગ્રેસ 1990માં થઈ હતી, એ પણ તમે યાદ રાખી શકો છો. તો આવી કેટલી બધી કોંગ્રેસો થઈ, બરાબર. ફલાણી કોંગ્રેસ, ઢીકાણી કોંગ્રેસ, તો આ બધી જ કોંગ્રેસો છે હું તમને એક જ સ્લાઇડની અંદર અગત્યની છે બધી યાદ રખાવું છું. છતાંય કોઈ છૂટી જતી હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. એને આપણે નેક્સ્ટ ક્યારેક આવી કોઈ કમેન્ટ થશે ત્યારે એમાં કવર કરી લઈશું. તો સૌથી પહેલા વાત કરું વર્લ્ડ આયુર્વેદ કોંગ્રેસ. આ વર્લ્ડ આયુર્વેદ કોંગ્રેસ છે એ ભારતના ગોવામાં થઈ. જો વર્લ્ડ સ્પાઇસ કોંગ્રેસ ક્યાં થઈ? ભારતમાં મુંબઈમાં. વર્લ્ડ આયુર્વેદ કોંગ્રેસ પૂછે તો ભારતમાં ગોવામાં થઈ. 9મી હતી. કેટલામી હતી? તો કે 9મી. વર્લ્ડ મીડિયા કોંગ્રેસ સૌથી પહેલી વખત થઈ 2022માં થઈ અને એ યુએઈમાં થઈ. ક્યાં થઈ? યુએઈમાં. વર્લ્ડ ડાયાબિટીસ કોંગ્રેસ એ પોર્ટુગલમાં થઈ હતી. ભારતીય વિજ્ઞાન કોંગ્રેસ, ઇન્ડિયન સાયન્સ કોંગ્રેસ, એનું 108મું સંસ્કરણ હતું એ મહારાષ્ટ્રના નાગપુરમાં થયું હતું. અને હવે 109મું ક્યાં થશે એવું પણ પૂછે તો યાદ રાખજો, ઉત્તર પ્રદેશના લખનૌમાં. ઓકે, તો એને પણ યાદ રાખી લેજો. ઇન્ડિયા લાઇબ્રેરી કોંગ્રેસ એ કેરળમાં થઈ. પછી વર્લ્ડ સ્પાઇસ કોંગ્રેસ હમણાં જ વાત કરી મુંબઈમાં થઈ. રાષ્ટ્રીય બાલ વિજ્ઞાન કોંગ્રેસ, ઓકે, એ ક્યાં થઈ? રાષ્ટ્રીય બાલ વિજ્ઞાન કોંગ્રેસ ગુજરાતના અમદાવાદમાં. 19મી વર્લ્ડ સિક્યુરિટી કોંગ્રેસ એ રાજસ્થાનના જયપુરમાં થઈ. અને બીજી નેશનલ રાઇસ કોંગ્રેસ, નેશનલ રાઇસ કોંગ્રેસ અત્યાર સુધીમાં 2 વખત જ થઈ, અત્યારે બીજી વખત ઓડિશા રાજ્યમાં થઈ. તો આ બધી જ અગત્યની કોંગ્રેસ સમિટ છે એ તમને પરીક્ષાની અંદર પૂછી શકે છે. એક જ સ્લાઇડની અંદર આપણે બધી કવર કરી લીધી. બીઆરઓ દ્વારા કયા સ્થળે વિશ્વના સૌથી ઊંચાઈ ઉપર આવેલું એરબેઝનું નિર્માણ કરવામાં આવશે? આવ્યું છે નહીં, આવશે. કેમ કે અત્યારે તો આનું કામ ચાલી રહ્યું છે. હજી તો રાજનાથ આધારશિલા મૂકી રહ્યા છે. તો અહીંયા લદ્દાખની અંદર આ બનવાનો છે. વિશ્વનો સૌથી ઊંચો એરબેઝ છે, તો ઓપ્શન એ આપણો આન્સર થશે. તો વિશ્વની સૌથી ઊંચાઈ ઉપર એરબેઝનું નિર્માણ કરવામાં આવશે. કોણ કરશે? તો કે બીઆરઓ. ક્યાં કરશે? લદ્દાખના ન્યોમા નામના ગામમાં. ન્યોમા જે લદ્દાખનું સૌથી મોટું ગામ છે, લેહ જિલ્લાની અંદર આવેલું છે, ત્યાં એરબેઝનું નિર્માણ કરવામાં આવશે. 12 સપ્ટેમ્બરે કેન્દ્રીય મંત્રી રાજનાથસિંહ છે એમણે આધારશિલા રાખી. ક્યાંથી રાખી? તો કે દેવક બ્રિજ ખાતે, જે જમ્મુમાં આવેલો છે. બ્રિજ ભલે જમ્મુમાં આવ્યો, ત્યાંથી આધારશિલા રાખી, પણ આનું નિર્માણ થશે લદ્દાખના લેહમાં. બરાબર, એ પણ આપણે યાદ રાખશું. બીઆરઓ ની વાત આવી છે. બીઆરઓ નું નિર્માણ કરશે તો 7મી મે 1960 ના રોજ બીઆરઓ છે એની સ્થાપના થઈ. બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન એનું પૂરું નામ છે. અને બાકી અત્યારે એના ડાયરેક્ટર જનરલ ડીજી છે રાજીવ ચૌધરી છે. મુખ્ય મથક નવી દિલ્હીમાં આવેલું છે. બસ એટલા 4-5 મુદ્દાઓ યાદ રાખશો, આમાંથી કામ થઈ જશે. યુએસ ઓપન 2023નું ટાઇટલ કોણે જીત્યું? તો નોવાક જોકોવિચ છે એણે યુએસ ઓપનનું ટાઇટલ જીત્યું. ટેનિસની રમતની ટુર્નામેન્ટ છે. ટેનિસના 4 ગ્રાન્ડ સ્લેમ હોય: યુએસ ઓપન, ઓસ્ટ્રેલિયન ઓપન, પછી આવે વિમ્બલ્ડન અને આવે એક ફ્રેન્ચ ઓપન. ઓકે, તો આ બધા જ ટુર્નામેન્ટ છે, બરાબર, એ ગ્રાન્ડ સ્લેમ છે. ટોટલ વર્ષની અંદર 4 ગ્રાન્ડ સ્લેમનું આયોજન થાય. એમાંથી એક છે આ યુએસ ઓપન, જેનું ટાઇટલ નોવાક જોકોવિચે જીત્યું છે. એમનું અત્યાર સુધીનું આ 24મું ટાઇટલ છે. સર્બિયાના ખેલાડી છે. ફાઇનલમાં કોને હરાવ્યું? તો કે રશિયાના ડેનિયલ મેદવેદેવ છે એમને હરાવ્યું. મહિલામાં કોણે જીત્યું? મહિલામાં જીત્યું કોકો ગોફે. અને એ કયા દેશના છે એવું પૂછે તો એ છે અમેરિકાના. ઓકે, તો મહિલામાં કોકો ગોફે જીત્યું. અમેરિકાના ટેનિસ પ્લેયર છે અને એમણે પોતાનું સૌથી પહેલું ગ્રાન્ડ સ્લેમ જીત્યું છે. આ છે કોકો ગોફ. ઓકે, બાકી ફાઇનલમાં એમણે કોને હરાવ્યું? તો કે એરેના સબલેન્કા છે એમણે પરાજય આપ્યો. સાફ અંડર-16 ચેમ્પિયનશિપનું ટાઇટલ કયા દેશે જીત્યું છે? તો સાફ અંડર-16 ચેમ્પિયનશિપ આનું ટાઇટલ હાલમાં જીતી લીધું છે. અને હાલમાં આ કોણે જીત્યું છે? હાલમાં આનું ટાઇટલ જીત્યું છે
એ ભારતે જીત્યું છે, તો આન્સર આવશે ભારત. ઓકે, ફાઇનલમાં કોને હરાવ્યું ભારત એવું પૂછે તો એ બાંગ્લાદેશને હરાવ્યું, તો એ પણ આપણે યાદ રાખીશું. તો સાફ અંડર 16 ચેમ્પિયનશિપ છે એનું ટાઇટલ ભારતે જીતી લીધું. કોને હરાવીને? તો કે બાંગ્લાદેશને હરાવીને. કેટલાક એવોર્ડો યાદ રાખી લેશું, જેમ કે બેસ્ટ ગોલકીપરનો એવોર્ડ સુરત સિંહને મળ્યો, તો મોસ્ટ વેલ્યુએબલ પ્લેયરનો એવોર્ડ મળ્યો તો મોહમ્મદ અરબાસને. બાકી સાફનું પૂરું નામ પૂછે તો સાઉથ એશિયન ફૂટબોલ ફેડરેશન. 1997માં આની સ્થાપના થઈ હતી. બાંગ્લાદેશ, ભારત, માલદીવ, નેપાળ, પાકિસ્તાન, શ્રીલંકા બધા દેશોએ મળી સ્થાપના કરી. ભૂટાન આમાં 2000ની સાલમાં જોડાયો. અત્યારે આના અધ્યક્ષ કાઝી મોહમ્મદ સલાઉદ્દીન છે અને આનું મુખ્ય મથક બાંગ્લાદેશના ઢાકામાં આવેલું છે. બસ આટલા અગત્યના પોઈન્ટ આમાંથી તમારે યાદ રાખવાના થાય. સ્વચ્છ વાયુ સર્વેક્ષણ, આનો રિપોર્ટ હાલમાં જાહેર થયો અને આમાં ભારતનું કયું શહેર છે તે ટોચના સ્થાન ઉપર રહ્યું? સ્વચ્છ વાયુ સર્વેક્ષણમાં ઇન્દોર છે એ ટોચના સ્થાને રહ્યું. તો કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને સ્વચ્છ વાયુ સર્વેક્ષણ છે એની રેન્કિંગ હમણાં જ જાહેર કરી છે અને આ રેન્કિંગ પ્રમાણે કુલ 130 શહેરો છે એની રેન્કિંગનો આની અંદર સમાવેશ કરવામાં આવ્યો. 2011ની વસ્તી ગણતરી પ્રમાણે કુલ 3 કેટેગરીની અંદર છે આ બધા શહેરોને વેચ્યા છે, 130 શહેરોને. તો એમાં કઈ કઈ કેટેગરી છે? 10 લાખથી વધારાની વસ્તી, 3 થી 10 લાખ વચ્ચેની વસ્તી અને 3 લાખ કરતા ઓછી વસ્તી. તો 3 કેટેગરીમાં બધા શહેરોને ડિવાઈડ કર્યા છે 2011ની વસ્તી ગણતરી પ્રમાણે. 10 લાખથી વધુ વસ્તી ધરાવતા શહેરોમાં પ્રથમ ક્રમ પર ઇન્દોર છે, બીજા ક્રમ પર આગ્રા છે, ત્રીજા ક્રમ પર થાણે છે. 3 થી 10 લાખની વચ્ચે વસ્તી ધરાવતા શહેરોમાં મહારાષ્ટ્રનું અમરાવતી પ્રથમ સ્થાન ઉપર છે અને 3 લાખ કરતા ઓછી વસ્તીમાં હિમાચલ પ્રદેશનું પરવાનું શહેર છે એ પ્રથમ સ્થાન પ્રાપ્ત કરે છે. તો આટલા અગત્યના મુદ્દા છે જે સ્વચ્છ વાયુ સર્વેક્ષણ માટે તમને કામ લાગશે. વર્લ્ડ હેરિટેજ સાઇટ જેનું નામ છે મારાકેશ. તો આમાં ભૂકંપ આવ્યો, ભારે નુકસાની થઈ. આ વર્લ્ડ હેરિટેજ સાઇટ ક્યારે જાહેર થઈ હતી? તો મારાકેશ એક વર્લ્ડ હેરિટેજ સાઇટ છે. પ્રાચીન સમયમાં અથવા તો પહેલા છે આ મદીના નામથી ઓળખાતી હતી, હવે છે આ મારાકેશ વર્લ્ડ હેરિટેજ સાઇટ નામથી ઓળખાય છે. તો આ ક્યાં આવી છે? આ મોરોક્કોમાં આવી છે. ક્વેશ્ચનમાં એવું પણ પૂછે ક્યાં આવી, તો કે મોરોક્કો. આને વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો ક્યારે મળ્યો? આપણો ક્વેશ્ચન એવો હતો. તો આ છે 1985માં વર્લ્ડ હેરિટેજ સાઇટ બની. ક્લિયર? તો હાલમાં જ છે આ મારાકેશ વર્લ્ડ હેરિટેજ સાઇટમાં ભૂકંપ આવ્યો, ભારે નુકસાની થઈ. મોરોક્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટ છે, 1985માં વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો મળ્યો. ભૂકંપ કેટલાની તીવ્રતાનો આવ્યો? તો કે 6.8 તીવ્રતાનો આવેલો હતો. બરાબર. સ્પેન, કતાર, યુકે, યુએઈ આ બધા દેશોએ મોરોક્કોને ભૂકંપ બાદ તાત્કાલિક ધોરણે મદદ પણ મોકલી. બરાબર. તો મારાકેશ છે 1985 વર્લ્ડ હેરિટેજ સાઇટ અને મોરોક્કો. બે અગત્યના મુદ્દા છે આમાંથી, એક તો કયા દેશમાં છે અને 1985માં વર્લ્ડ હેરિટેજ સાઇટ. થોડાક ઓનલાઈન ક્વેશ્ચન જોઈ લઈએ, જેમ કે હાલમાં જ કયા દેશના સુપ્રીમ કોર્ટ દ્વારા છે ગર્ભપાતને અપરાધની શ્રેણીમાંથી દૂર કરાયો? તો મેક્સિકોએ આને અપરાધની શ્રેણીમાંથી દૂર કર્યો છે. હાલમાં જ કયા રાજ્યના ભૂતપૂર્વ મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુ એમણે ભ્રષ્ટાચારના આરોપની અંદર એમની ધરપકડ કરવામાં આવી છે? આ કયા રાજ્યના ભૂતપૂર્વ મુખ્યમંત્રી હતા? તો આંધ્રપ્રદેશના ભૂતપૂર્વ મુખ્યમંત્રી હતા. અત્યારે કોણ છે? જગનમોહન રેડ્ડી છે. 37માં નેશનલ ગેમ્સ માટે મશાલનો શુભારંભ છે કયા સ્થળેથી કરવામાં આવ્યો છે? 37માં નેશનલ ગેમ્સ ક્યાં થવાના? તો કે ગોવાની અંદર થવાના. તો મશાલનો શુભારંભ થઈ ગયો છે. ચલો, કોઈને યાદ છે આમાં શુભંકર કોણ છે? 37માં નેશનલ ગેમ્સ માટે શુભંકર કોણ છે? કોઈને યાદ છે? ચલો, યાદ હોય તો કોમેન્ટમાં લખો. હાલમાં જ કયા દેશ દ્વારા પોતાની સૌપ્રથમ ન્યુક્લિયર એટેક સબમરીન લોન્ચ કરવામાં આવી છે? તો ન્યુક્લિયર એટેક સબમરીન હાલમાં ઉત્તર કોરિયાએ લોન્ચ કરી. આન્સર આવશે ઉત્તર કોરિયા. તો બસ અહીંયા 13મી સપ્ટેમ્બરનો વિડીયો સમાપ્ત કરીએ. બાકી વર્તમાન પત્રિકા તમારે પ્રિન્ટ આઉટ કાઢવાના હેતુથી શરૂ કરી છે. બાકી ફોનથી વાંચવું હોય તો આપણો કરંટ અફેરના કોર્સની અંદર જે તમને ઈ બુક મળે છે અને લેક્ચરની પીપીટી મળે છે એ બેસ્ટ છે ફોનથી રીડ કરવા માટે. બીજી કોઈ જ જરૂરિયાત નથી. બરાબર. જેમને પ્રિન્ટ કાઢીને વાંચવાની ઈચ્છા છે એના માટે અત્યારે વર્તમાન પત્રિકાનો ઓપ્શન શરૂ કર્યો છે. તમે અત્યારે માટે ફ્રીમાં ડાઉનલોડ કરી શકો છો, પછી ચાર્જેબલ થઈ જશે. બરાબર. ચાલો, તો મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું.